હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર કમળ કાકડીનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની અંદર વિટામિન બી ભરપૂર માત્રામાં હોવાને લીધે એ સ્ટ્રેસ એટલે કે તણાવ ઓછો કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આજકાલની ભાગદોડભરી જિંદગીમાં બધાને થોડો ઘણો તો તણાવ હોય જ છે, તો તમે ચોક્કસથી આ શાક બનાવીને ખાઈ શકો છો. સ્કિન અને હેર માટે પણ કમળ કાકડી ખૂબ જ ફાયદેમંદ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો કમળ કાકડીનું શાક બનાવવા માટે અહીંયા મેં 380 ગ્રામ જેટલી કમળ કાકડી લીધી છે. ચારેય મળીને 380 ગ્રામ છે. તો જ્યારે પણ તમે માર્કેટથી કમળ કાકડી ખરીદો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, જે બંને છેડા છે એ આ રીતે એના બંધ હોવા જોઈએ. બંને સાઈડથી થોડા થોડા છેડા મેં કાપી લીધા છે, નહીં તો જ્યારે મેં એને ખરીદી હતી ત્યારે એ બંધ જ આવી હતી. તો આ રીતે બંધ હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તળાવમાં કાદવમાં ઉગે છે એટલે ગંદકી પણ એની અંદર ઘણી બધી હોય છે. તો હવે આપણે પિલરની મદદથી આ રીતે એને થોડી થોડી છોલી લઈશું. એને મેં પિલરથી છોલવા પહેલાં એક વખત ધોઈ લીધી છે અને છોલી લીધા પછી પણ એક વખત ધોઈ લેવાની છે. તો હવે આપણે એને મીડિયમ પતલા ટુકડામાં કટ કરી લઈએ. એકદમ વધારે જાડી નથી કટ કરવાની, નહીં તો પછી એ ચડવામાં ખૂબ જ વધારે સમય લઈ લેશે. અને એકદમ પતલી પણ કટ નહીં કરીએ, આ રીતે આપણે મીડિયમ કટ કરી લઈશું બધાને. તો અહીંયા આ કટ થઈ ગઈ છે. હવે મેં ગેસ ઉપર એક વાસણમાં 1/2 લીટર જેટલું પાણી ગરમ કરી લીધું હતું. પાણી ઉકળી જાય એટલે 1 ચમચી મીઠું ઉમેરીશું અને ફ્લેમ ધીમી કરીને આપણે બધી જ કટ કરેલી જે કમળ કાકડી છે એ ગરમ પાણીમાં ઉમેરી દઈશું. હવે આને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 5 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી આની જે હોલ છે એની અંદરની બધી જે ગંદકી હોય થોડી ઘણી એ નીકળી જાય. 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર ઉકાળ્યા પછી આપણે ઢાંકણ ખોલ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આપણી જે કમળ કાકડી છે હજી કાચી જ છે, બસ 30 થી 40% જેટલી જે ચડી છે. પણ આ રીતે ગરમ પાણીમાં ઉકાળી લઈશું તો એના જે હોલ દેખાય છે એમાંથી બધી જ ગંદકી નીકળી જાય છે. તો હવે એને પાણીમાં જ રહેવા દઈશું અને એક કુકરની અંદર આપણે 1/4 કપ જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને 1 નંગ જેટલું તમાલપત્ર ઉમેરી દઈશું. સાથે જ આપણે 1 ઇંચનો તજનો ટુકડો અને 2 નંગ લવિંગ ઉમેર્યા છે. 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરી દઈએ. હવે આપણે એની અંદર ફ્રેશ ચોપ કરેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, 2 ટેબલસ્પૂન જેટલા. અને બરાબર મિક્સ કરીને 1 મિનિટ આપણે એને સાંતળી લઈએ, જેથી એમાં જે કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ પછી હવે આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 200 ગ્રામ જેટલા બારીક કાપેલા કાંદા ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને 4 થી 5 મિનિટ માટે આ કાંદાને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરીશું. 4 થી 5 મિનિટ પછી જ્યારે આ રીતે કાંદા આપણા સરસ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એની અંદર ટામેટાની પ્યુરી ઉમેરીશું. તો અહીંયા હું એની અંદર 3 મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં 250 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી એડ કરું છું. સ્વાદ મુજબ એની અંદર આપણે 1 ચમચી મીઠું પણ ઉમેરી દઈએ. હવે આપણે સૂકા મસાલાની અંદર 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે કલર માટે આપણે એમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી ગ્રેવીને 3 થી 4 મિનિટ માટે ચડવા દેવાની છે. ત્રણ થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. ટામેટા પ્યુરી અને મસાલા પણ આપણા સરસ ચડી ગયા છે. તો હવે આ કુકર હટાવીને આપણે 1 મિનિટ સાઈડ પર મૂકી દઈએ અને જે કમળ કાકડી આપણે ગરમ પાણીમાં રાખી હતી એ બધું જ પાણી આપણે નિતારી લઈએ. આ કમળ કાકડી જ્યાં સુધી તમે ગ્રેવી ના બનાવી લો ત્યાં સુધી ગરમ પાણીમાં જ રાખવી. જો પહેલેથી એને આપણે નિતારી દઈશું તો એ ચડવામાં ઘણો બધો સમય લઈ લેશે, એટલે જેટલી બની શકે એને ગરમ પાણીમાં જ રાખવી. અને હવે આપણે એને ફરીથી કુકરમાં એડ કરી દીધી છે. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને શરૂઆતમાં 2 થી 3 મિનિટ આપણે પાણી ઉમેર્યા વગર જ ગ્રેવીની અંદર એને ચડવા દઈશું, પછી જ આપણે પાણી ઉમેરીશું. 2 થી 3 મિનિટ પછી એક વખત આપણે પ્લેટ ખોલીને ફરીથી એને મિક્સ કરી લઈએ. હવે એની અંદર હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેર્યું છું આ સ્ટેજ પર, જે ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. અને 1 કપ જેટલું 250 ml જેટલું આપણે એમાં પાણી ઉમેરી દઈએ. હવે આને બરાબર મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણ લગાવીને 4 થી 5 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને કૂક કરી લઈશું. એ પછી કુકર એની જાતે ઠંડુ થાય પછી જ ખોલવાનું છે.
4 સીટી લગાવ્યા પછી કમર કાકડીનું શાક બનીને તૈયાર છે. ગાર્નિશિંગમાં થોડા મેં ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દીધા છે. તો હવે આપણે એક બાઉલમાં એને સર્વ કરી લઈએ. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે જો તમે એકવાર બનાવીને ખાશો તો વારંવાર તમને બનાવવાનું ગમશે. આ એટલું ટેસ્ટી શાક છે. તો જો તમે રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ગાર્નિશિંગમાં થોડા ફરીથી હું ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઉં છું. અને જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો જેથી તમને મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.